નમસ્તે, કેમ છો? આપનું હાર્દિક સ્વાગત છે ગુજ્જુ ફાર્મસીમાં. તમારી જે આસપાસ રહેલી કુદરતી વનસ્પતિઓના ઔષધીય ગુણોની જાણકારી મેળવવા માટે અમારી YouTube ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો અને વિવિધ કુદરતી વનસ્પતિઓના ઔષધીય ગુણોની જાણકારી મેળવતું આપણું પ્લેલિસ્ટ છે આજની ઔષધિ. એ પ્લેલિસ્ટમાં જઈને તમે બીજા વિડીયો પણ જોઈ શકો છો. આજની ઔષધિ છે પરમવાતનાશક કહી શકાય એવી મેથી. સંસ્કૃતમાં એને કહેવાય છે મેથિકા, કુંજિકા અથવા તો અશ્વબલા. હિન્દીમાં મેથી જ કહેવાય છે. ઇંગ્લિશમાં જેનું નામ છે ફેનુગ્રીક અને લેટિનમાં કહેવાય છે ટ્રાઇગોનેલા ફોયનમ ગ્રેશિયમ કે જેની ફેમિલી થાય છે ફેબેસી. મેથી આપણા ભારતમાં અનેક પ્રદેશોમાં થતી હોય છે. મેથી મધ્યમ કે કાળી જમીન હોય એમાં સામાન્ય રીતે ડિસેમ્બરથી માર્ચ સુધીમાં થતી હોય છે. ગુજરાત, સૌરાષ્ટ્ર, મહારાષ્ટ્ર એ બધી જગ્યાએ મેથી સારા એવા પ્રમાણમાં થતી હોય છે. આ મેથીનો ઉપયોગ આપણે સીધો ભજીયા બનાવવામાં કરીએ છીએ અથવા તો એમાંથી મૂઠિયા કે પરાઠા પણ બની શકે છે અથવા તો એમાંથી મેથીનો જે રસ હોય એ રસ લેવામાં આવે છે અથવા તો એનો સૂપ તરીકે પણ ઉપયોગ થઈ શકે છે. મેથીનું શાક બનાવવામાં આવે છે અથવા તો બીજી રસોઈમાં સૂકી મેથી વઘારમાં પણ વાપરી શકાય છે. તો આ તો થયું મેથીના ઉપયોગ વિશેની વાત. આપણે જાણીએ છીએ કે મેથી સ્વાદમાં કડવી હોય છે. એ કડવી હોય છે પણ મેથી વાયુનાશક છે, પિત્તશામક છે, કૃમિનાશક છે અને ભૂખવર્ધક પણ છે. તો આ જ રીતે આ જે કડવી મેથી છે એ અનેક રીતે ઉપયોગી છે. મેથીની ભાજી થોડી તીખી અને કડવી હોય છે, પ્લસ એ ગરમ પણ છે, પચવામાં હળવી છે, હૃદય માટે પણ હિતકર છે. જે સૂકી મેથી હોય એટલે કે જે મેથીના દાણા હોય એના કરતાં લીલી ભાજી, લીલી મેથી હોય એ થોડી ઠંડી હોય છે, પાચન કરતા હોય છે, પિત્તશામક અને વાયુનાશક હોય છે. પ્લસ એ જે લીલી ભાજી છે એ સોજા પણ મટાડવામાં ઉપયોગી હોય છે. આજકાલ આપણે જાણીએ છીએ અને ઘણા ખરા વિડીયોમાં પણ આવતું હોય છે કે મેથી ડાયાબિટીસને કંટ્રોલમાં રાખવામાં ખૂબ જ ઉપયોગી હોય છે. તો આ તો થયું મેથીનું જનરલ ઇન્ટ્રોડક્શન. હવે આ જ રીતે મેથી સ્વાદમાં કડવી હોય છે તો આ કડવી મેથી છે એના ઘણા ખરા ઔષધીય ગુણો છે. તો ચાલો જોઈએ આપણે મેથીના ઔષધીય ગુણો વિશે. સૌથી પહેલી વાત કરીએ તો મેથી કબજિયાતમાં ઉપયોગી છે. કફ દોષ કે વાયુથી રાહત માટે મેથીની જે ભાજી છે એનો ખાવામાં નિયમિત રીતે ઉપયોગ કરવો જોઈએ કે જેનાથી કબજિયાતની સમસ્યા દૂર થઈ જાય છે. જો કોઈને બહુમૂત્રતાનો પ્રોબ્લેમ હોય તો એમાં પણ મેથી ઉપયોગી છે. મેથીની ભાજી હોય એનો રસ 50 થી 100 ગ્રામ જેટલો લેવાનો, એમાં 1.25 ગ્રામ જેટલો કાથો અને 3 ગ્રામ જેટલી સાકર મેળવવાની અને આ જે મિશ્રણ છે એને પીવાથી બહુમૂત્રતાની સમસ્યા દૂર થાય છે. ડાયાબિટીસમાં મેથી છે એ ખૂબ જ સારી રીતે ઉપયોગી હોય છે. દરરોજ સવારે મેથીની ભાજીનો 100 ગ્રામ જેટલો રસ પી જવાથી ડાયાબિટીસને આપણે કંટ્રોલ કરી શકાય છે અને એ પણ ઝડપી કંટ્રોલમાં આવે છે. કૃમિમાં પણ મેથી ઉપયોગી છે. નાના બાળકોને જે કૃમિની તકલીફ હોય એ વધારે પ્રમાણમાં થતી હોય છે. તો નાના બાળકોને મેથીની ભાજીનો રસ 1 થી 2 ચમચી આપવાથી આ જે કૃમિની સમસ્યા છે એ દૂર થાય છે. જેમને લો બ્લડ પ્રેશરની પ્રોબ્લેમ હોય એમના માટે પણ મેથી ઉપયોગી છે. મેથીની ભાજીમાં આદુ, લસણ તથા થોડો ગરમ મસાલો નાખીને એ મેથીની ભાજીનું સેવન કરવામાં આવે તો જે લો બીપીની પ્રોબ્લેમ છે એમાં લાભ થાય છે. શરદી, સળેખમ કે ખાંસીમાં પણ મેથી ઉપયોગી છે. સરસિયાના તેલમાં આદુ, લસણ, ગરમ મસાલો નાખીને બનાવેલી મેથીની ભાજી અથવા તો મેથીની ભાજીના ભજીયા એ જો ખાવામાં આવે તો શરદી, સળેખમ કે ખાંસી દૂર થાય છે. કફ કે વાયુના દર્દો હોય તો પણ મેથી ઉપયોગી છે. લીલી અથવા તો સૂકી મેથીનો ઉપયોગ ખોરાકમાં કરવામાં આવે અથવા તો એના રસનું સેવન કરવામાં આવે તો કોઈ પણ પ્રકારના વાયુના દર્દો હોય તેમાં રાહત મળે છે. તો આ હતું વાયુનાશક ઔષધ એટલે કે મેથીના ઔષધીય ગુણો વિશેની જાણકારી. આઈ હોપ તમને આ વિડીયો ગમ્યો હશે તો વિડીયોને લાઈક કરો, તમારા ફ્રેન્ડ્સની સાથે શેર કરો અને બીજા આવા જ તમારી આસપાસ રહેલી કુદરતી વનસ્પતિઓના ઔષધીય ગુણો વિશેની જાણકારી મેળવવા માટે અમારી YouTube ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો. અને જો તમે કોઈ પણ તમારી આસપાસ રહેલી કુદરતી વનસ્પતિઓના ઔષધીય ગુણોની જાણકારી મેળવવા માંગો છો તો
કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવી શકો છો. થેન્ક યુ વેરી મચ.